નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 7 ની અંદર વિજ્ઞાન વિષયમાં અલગ અલગ પ્રયોગો આવે છે, જેમાં પ્રયોગપોથીનો પ્રયોગ 12મો છે એની આજે ચર્ચા કરવાના છીએ. ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે, ન જોઈએ તો જોઈ લેજો. ઉપર વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં નીચે જશો ત્યાં તમને ધોરણ વાઇઝ અલગ અલગ પ્લેલિસ્ટ જોવા મળશે. એમાં ધોરણ 7ના સ્વાધ્યાયપોથીનું પ્લેલિસ્ટ છે, ધોરણ 7ના બીજા પણ અલગ અલગ પ્લેલિસ્ટ છે, જેમાં સ્વાધ્યાયને લગતા પ્રશ્નો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે એ પણ મુકાઈ ગયા છે. આવા ઘણા બધા વિડીયોઝ છે, જોવાથી તમારા જ્ઞાનમાં વધારો થશે, આવનારી પરીક્ષાની પણ તૈયારી થશે. ન જોયો તો જોઈ લેજો. હવે ચેનલમાં જે વિદ્યાર્થી મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે નોટિફિકેશન આવી જાય ફ્રી ઓફમાં છે એ પણ, કે કેવો વિડીયો મુકાયેલો છે તાત્કાલિક જ્ઞાનથી તમે જોઈ શકો. આજે આપણે પ્રયોગ 12મો છે એને વિશે ચર્ચા કરીએ, જેમાં હેતુ પહેલા જોઈએ કે આપેલ લોખંડની ખીલીને વિદ્યુત ચુંબક બનાવવાની છે. બરાબર, વિદ્યુત ચુંબક કેમ બને એ આપણે જોઈએ. બરાબર, તો એના માટે સાધનો જશે: ખીલી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ એટલે કે સેલ, સ્ક્રૂ ને સ્વિચ. તો આકૃતિ પર તમે જોઈ શકો છો કે એક બેટરી લીધેલી છે. બરાબર, એટલે વિદ્યુત કોષ સેલ, બરાબર, એને એક ચાપ સાથે જોડ્યો છે, અને બીજો છેડો છે એ ત્યાંથી લઈ અને ખીલી સાથેના જે ભાગ છે એમાં વીંટાળેલો છે, અને પ્લસ વાળો જે છેડો છે ખીલીને નીચેના ભાગમાં વીંટાળેલો છે. તો આ રીતના આખો ઇન્સ્યુલેટેડ તાર છે એ લગાડેલો છે. બરાબર, હવે એને વિદ્યુત ચુંબક બનાવવું છે આપણે. તો વિદ્યુત ચુંબક બનાવવા માટે એને કઈ રીતે કરી શકીએ? તો કે એના માટે તમારે વિદ્યુત પસાર કરવું પડે. તો બેટરી જે કળ છે, ચાંપ છે, ચાલુ કરીએ, ચાલુ ક્યારે થાય? તો ક્યાંય અડાડીએ ત્યારે ચાલુ થાય ને, ઓન સ્થિતિમાં આવે. એમને ખબર છે, ઓન સ્થિતિમાં આવે, અડાડીએ એટલે વિદ્યુત પ્રવાહ પસાર થાય. વિદ્યુત પ્રવાહ જેવો પસાર થશે એટલે આજુબાજુ છે એ આકર્ષણ ઉત્પન્ન થશે. કેનું? તો કે લોખંડનું આકર્ષણ થશે, એટલે બીજી જે ટાંચણીઓ નીચે પડેલી હોય એ આકર્ષણ ક્યાં ચોટી જાય? તો કે આ ખીલી સાથે ચોટી જાય ઉપર. બરાબર, જેવું અહીંથી ચાપ છે બંધ કરી દે એટલે કે ખુલ્લી કરી નાખીએ. બરાબર, ખુલ્લી કરી નાખીએ એટલે વિદ્યુત પ્રવાહ જતો બંધ થઈ જાય. ચાપ ખોલી નાખો એટલે ઓફ સ્થિતિ કહેવાય. કેવી કહેવાય? ઓફ સ્થિતિ. એટલે ચાપ બંધ થઈ જાય. બરાબર, એનો મતલબ કે ઓફ સ્થિતિમાં આવે. બરાબર, ઓફ સ્થિતિમાં કોને કહેતા? અહીંથી ચાપ છે ખોલી નાખીએ એટલે વિદ્યુત પ્રવાહ જતો બંધ થઈ જાય. વિદ્યુત પ્રવાહ જતો બંધ થઈ જાય એટલે ખીલી સાથે જે ટાંકણીઓ ચોંટાડેલી હતી ને બધી નીચે પડી જાય. શું કામ? તો કે વિદ્યુત પ્રવાહના કારણે એમાં આકર્ષણ ઉદ્ભવ્યું હતું, બધી વિદ્યુત પ્રવાહ જતો બંધ થઈ ગયો. વિદ્યુત પ્રવાહ જતો બંધ થઈ ગયો એટલે વિદ્યુત ચુંબકનું કામ બંધ થઈ ગયું. બરાબર, વિદ્યુત ચુંબક કામ કરતું બંધ થઈ ગયું એટલે ટાંકણીઓ નીચે પડી ગઈ. એ રીતના વિદ્યુત ચુંબક છે આપણે બનાવી શકીએ છીએ. તો એના આધારે પદ્ધતિ લખી શકીએ કે આશરે 75 સેમી લાંબો ઇન્સ્યુલેટેડ એટલે પ્લાસ્ટિક કવર ધરાવતો તાર અને 6 સેમી લાંબી લોખંડની કાટ વગરની ખીલી લો. કાટ વગરની શું કામ કીધી? કે કાટવાળી હોય ને તો આકર્ષણ એટલું થાય નહીં. બરાબર, એટલે કાટ વગરની કીધી. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દેવાનું છે. બરાબર, આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓ પરથી ઇન્સ્યુલેટેડ પડ દૂર કરી દેવાનું, અને ઉપરથી જે ઇન્સ્યુલેટેડ પડ છે તારનું એ કાઢી નાખવાનું, પછી એને વીંટાળવાની છે. બરાબર, એનો પ્લાસ્ટિકનું કવર એમ રાખીએ તો કંઈ આકર્ષણ નહીં થાય. પ્લાસ્ટિકનું કવર કાઢીને અંદરનો તાર હોય ને એ વીંટાળવાનો છે. દૂર કરી વિદ્યુત કળ અને વિદ્યુત કોષ સાથે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જોડી દેવાનું છે. ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકવાની છે. હવે વિદ્યુત કળ છે એ ઓન કરી દેવાનો. ઓન સ્થિતિમાં આવે એટલે વિદ્યુત પ્રવાહ ચાલુ થઈ જાય. વિદ્યુત પ્રવાહ ચાલુ થાય તો શું થાય છે? કે નીચે પાછો પ્રશ્ન આપ્યો, શું ટાંચણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? તો કે હા, નીચે જે ખીલીઓ પડી, ખીલી સાથે જે ટાંચણીઓ પડી છે ટાંચણીઓ ખીલી સાથે ચોંટી જાય છે. હવે વિદ્યુત કળ ઓફ કરી દે. ઓફ કરી દઈ એટલે જે ચાપ છે એને ખોલી નાખો એટલે ઓફ થઈ જાય ને, એટલે વિદ્યુત પ્રવાહ જતો છે એ બંધ થઈ જાય. વિદ્યુત પ્રવાહ હોય તો બંધ થઈ જાય. પછી પ્રશ્ન કરે કે શું હજુ પણ ટાંચણીઓ ખીલીની અણી પર વળગી રહેલી છે, કે હજી પણ જે સ્વિચ છે ઓફ થઈ ગઈ તો હજી પણ એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય? તો કે ન થતો હોય. તો ટાંચણીઓ છે શું હજી ચોટેલી છે? તો કે ન ચોટેલી હોય. પછી ક્યાં હોય? તો કે નીચે પડી જાય. બરોબર, તો એમાં લખી શકીએ ના, હજી હવે વિદ્યુત પ્રવાહ બંધ થઈ જાય છે, જેના કારણે ટાંચણીઓ છે નીચે પડી જાય છે. તો અવલોકન પરથી આપણે લખી શકીએ કે પરિપથમાં વિદ્યુત પ્રવાહ શરૂ કરતા સ્ક્રૂ ખીલીને પોતાની તરફ આકર્ષે છે, અને બંધ કરતા થોડા સમય પછી ખીલી નીચે પડી જાય છે. તો નિર્ણય લખી શકીએ કે લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે. તો જ્ઞાન ચકાસણી માટેના પ્રશ્નમાં આપણે જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ હોય ક્રમઅક્ષર પ્રમાણે ABCD માંથી જે આવતો હોય એ જવાબ લખવાનો છે આપેલા ખાનાની અંદર. પેલું છે વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન કયું છે? તો વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન વિદ્યુત કોષ છે.
જવાબમાં બી ઓપ્શન આવશે વિદ્યુત કોષ એટલે સેલ. બીજું નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે? વિદ્યુત ઘંટડી છે ચુંબકીય અસર પર કાર્ય કરે તો જવાબમાં ડી ઓપ્શન આવશે. ત્રીજું છે ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? ફ્યુઝ છે ઉષ્મીય અસર પર કાર્ય કરે છે તો જવાબમાં એ ઓપ્શન આવશે. ચોથું છે કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છનીય છે? તો વિદ્યુત બલ્બમાંથી જે ઉષ્મા ઉત્પન્ન થાય છે એ આપણે જોતી નથી એટલે અનિચ્છનીય છે છતાં ઉત્પન્ન થાય છે. પાંચમું છે બેટરી માટે કઈ સંજ્ઞા વપરાય છે? તો બેટરી માટે ધન અને ઋણ વાળી સંજ્ઞા વપરાય છે પણ જાજા વિદ્યુત કોષ લગાડેલા હોય એને બેટરી કહીએ આપણે એટલે જવાબમાં બી ઓપ્શન આવશે. પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા પૂરો જેમાં પહેલી ખાલી જગ્યા બે કે બે કરતા વધારે વિદ્યુત કોષોને જોડાણને ખાલી જગ્યા કહે છે તો જવાબમાં આવશે બેટરી. બીજું વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ખાલી જગ્યા કહે છે એના જવાબમાં આવશે ફ્યુઝ. ત્રીજું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકે કર્યો હતો જવાબમાં આવશે હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડે. ચોથું છે ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું ખાલી જગ્યાના તારનું બનેલું હોય છે તો જવાબમાં આવશે નિક્રોમ. પાંચમું છે વિદ્યુત બલ્બની શોધ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે કરી હતી તો જવાબમાં આવશે એડિસન. તો વિદ્યાર્થી મિત્રો આ હતા અલગ અલગ પ્રશ્નોના જવાબો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર પણ વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા નવા વિડીયો ચેનલ પર મુકાતા રહેતા હોય છે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ ત્યાં સુધી ન જોયેલા વિડીયો ઉપર જઈને પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.